જય સાનુ મિત્રો, કેમ છો? મજામાં? ચલો, ઓર્ગેનિક કેમિસ્ટ્રી અંદર જે આપણે 11મા નંબરનું ચેપ્ટર છે આલ્કોહોલ ફિનોલ નીકળ. ગઈકાલ થોડી આપણે ચર્ચા કરી આલ્કોહોલના આઈયુપીસી નામકરણની, બરાબર છે? અને તમને 11 સાયન્સનું નામકરણ બહુ સરસ મજાનું શીખી ગયા છે, પણ છતાં કોઈ પણ જગ્યાએ તકલીફ પડતો ને બિલકુલ ચિંતા ના કરો, કારણ કે આપણે બેઝિકથી જ ચલાવવાનો પ્રયત્ન કરીશું, બરાબર છે? ચલો, હવે આલ્કોહોલનું વર્ગીકરણ. ઓકે, હવે આલ્કોહોલના વર્ગીકરણની અંદર આપણે શું નક્કી કરીએ છીએ ત્યારે ધ્યાનથી આલ્કોહોલમાં OH સમૂહ હોય, રાઈટ? હવે OH ધરાવતો કાર્બન sp3 સંકળ ધરાવે. OH જેમ કે આપણે આલ્કિલ હેલાઇડમાં જે વર્ગીકરણ શીખ્યા હતા ને એ જ પ્રમાણે અહીંયા વર્ગીકરણ શીખવાનું છે. એટલે મેં તમને શું વાત કરી કે જો તમને હેલો આલ્કેન હેલો એરિન આવડે ને તો તમને આલ્કોહોલ આવડે છે, કારણ કે એમાં તો શું છે કે હેલો આલ્કેન કે હેલો એરિન જે હેલોજન સમૂહ છે એ હેલોજન સમૂહની જગ્યાએ અહીંયા OH સમૂહ છે, બાકી કોઈ ફેર છે નહીં. ઓકે, તો એક આલ્કિલ હેલાઇડ પ્રકાર હોય છે. હવે આલ્કિલ હેલાઇડની અંદર પાછા પ્રાથમિક આલ્કિલ હેલાઇડ, પછી દ્વિતીયક આલ્કિલ હેલાઇડ અને તૃતીયક આલ્કિલ હેલાઇડ. તો એમાં તમે જો OH ધરાવતો કાર્બન અને એક કાર્બન સાથે જોડાયેલો હોય, OH ધરાવતો કાર્બન અને એક કાર્બન સાથે જોડાયેલો હોય તો આપણને પ્રાથમિક આલ્કિલ હેલાઇડ કહેવાય છે. તો અહીંયા ખ્યાલ આવી ગયો CH3 અને CH2 છે બેટા. તો કેટલા કાર્બન છે? યસ, વેરી ગુડ, 2 કાર્બન છે. ચલો, નામકરણ જ્યારે તમારે કરવાનું હોય તો હંમેશા તમારે પહેલા તો કાર્બનની સંખ્યા નક્કી કરવી પડે અને એ કાર્બનની સંખ્યાના આધારે તમારે મૂળ આલ્કેન તમને ખબર હોવી જોઈએ. જો 2 કાર્બન હોય તો આપણે એને મૂળ આલ્કેન કયો કહીએ છીએ? યસ, વેરી ગુડ, ઇથેન. તો ઇથેન અને OH નો પ્રત્યય એવો લાગે ઓલ, ધેટ મીન્સ ઇથેનોલ, રાઈટ? ઇથેનોલ. તો આ જે નામ છે ને આ યુટીસી નામ છે અને સામાન્ય નામ. તો સામાન્ય નામની અંદર આલ્કિલ આલ્કોહોલ. તો કયો આલ્કિલ સમૂહ છે? ઇથાઇલ, રાઈટ? અને OH એટલે આલ્કોહોલ એટલે ઇથાઇલ આલ્કોહોલ થશે. શું થશે? ઇથાઇલ આલ્કોહોલ. તો આ જે છે એ પ્રાથમિક આલ્કિલ છે. પ્રાથમિક શા માટે છે? પ્રાથમિક શા માટે છે? કારણ કે OH ધરાવતો કાર્બન અને એક કાર્બન સાથે જાય છે એટલા માટે. હવે આમાં જો સિંગલ બોન્ડ છે સંકરણ તો sp3 જો એ તો તમને ખબર છે, દ્વિબંધ કે ત્રિબંધ નથી. ચલો, દ્વિતીયક આલ્કેન હેલાઇડ. તો એમાં શું છે કે OH ધરાવતો કાર્બન અન્ય 2 કાર્બન સાથે જોડાયેલો હોય તો આને દ્વિતીયક આલ્કિલ હેલાઇડ કહેવાય. OH ધરાવતો કાર્બન અન્ય કેટલા કાર્બન સાથે? 2 કાર્બન સાથે. ચલો, અહીંયા શું આવશે? CH3. અહીંયા પણ શું આવશે? CH3. વચ્ચે કેટલા H આવશે? 1, કારણ કે 1 2 3 અને 1 4, રાઈટ? ચલો, 1 2 3 કેટલા કાર્બન છે? 3 કાર્બન છે. ચલો, 3 કાર્બન ધરાવતો મૂળ આલ્કેન કયો? યસ, પ્રોપેન. હવે કયા નંબરના કાર્બન પર OH છે? તો કે બીજા નંબરના કાર્બન પર OH છે, તો 2 ઓલ. તો પ્રોપેન 2 ઓલ. યસ, વેરી ગુડ. શું નામ પડશે બેટા? પ્રોપેન 2 ઓલ. ચલો, આને આઇસોપ્રોપાઇલ સમૂહ કહેવાય. આટલો આઇસોપ્રોપાઇલ છે અને OH એટલે આલ્કોહોલ છે. મતલબ શું છે બેટા? સામાન્ય નામમાં આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ. આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ, રાઈટ? ચલો, હવે તૃતીયક આલ્કિલ હેલાઇડ. ધ્યાન આપજો ખાસ. તૃતીયક આલ્કિલ હેલાઇડ એટલે શું? તો જો OH ધરાવતો કાર્બન અન્ય 3 કાર્બન સાથે જોડાયેલો હોય. OH ધરાવતો કાર્બન અન્ય 3 કાર્બન સાથે જોડાયેલો છે, રાઈટ? તો માટે આપણે તૃતીયક આલ્કોહોલ કહીશું. ચલો, અહીંયા CH3 CH3 CH3. ચલો, અહીંથી ક્રમ આપો. કેટલા કાર્બન છે? હમણાં 3. એટલે પ્રોપેન 2 ઓલ. પરંતુ બીજા નંબરના કાર્બન ઉપર મિથાઇલ સમૂહ પણ છે ને. હવે મિથાઇલ હોય તે પૂર્વક તરીકે લાગશે. એટલે જો 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ, રાઈટ? શું નામ છે બેટા? 2 મિથાઇલ પ્રોપેન
2 ઓલ અથવા તૃતીયક બ્યુટાઇલ OH ધરાવતો કાર્બન અને 3 કાર્બન સાથે તૃતીયક કહેવાય. તૃતીયક કુલ કાર્બન 1 2 3 અને 4 એટલે બ્યુટાઇલ કહેવાય. એટલે તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ કહેવાય. સામે તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ, રાઈટ. તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ. તો પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કિલ હેલાઇડ. જો OH ધરાવતો કાર્બન અને 1 કાર્બન સાથે તેને પ્રાથમિક આલ્કિલ હેલાઇડ કહેવાય. OH ધરાવતો કાર્બન અને 2 કાર્બન સાથે તેને દ્વિતીયક આલ્કિલ હેલાઇડ કહેવાય. અને OH ધરાવતો કાર્બન અને 3 કાર્બન સાથે તૃતીયક આલ્કિલ હેલાઇડ કહેવાય. પણ આપણા માટે નામ બહુ જરૂરી છે. આ ઇથેનોલ, ઇથેલ આલ્કોહોલ, પ્રોપેન 2 ઓલ, આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ, 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ અથવા આઇસોબ્યુટાઇલ તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ, રાઈટ. જોઈ લેજો રાજી વસ્તુ. પછી ઉતારી ઉતાર જ કરવાનો. ચલો હવે બીજો પ્રકાર છે બેટા એલાઇનિક હેલાઇડ. આમાં ધ્યાન દો. આમનામાં બીજો કયો પ્રકાર છે? એલાઇનિક હેલાઇડ અને એલાઇનિક આલ્કોહોલ. એલાઇનિક આલ્કોહોલ. જેમ પેલામાં એલાઇનિક હેલાઇડ હતું ને, એલાઇનિક હેલાઇડ એવી રીતે એલાઇનિક આલ્કોહોલ છે. ઓકે. તો એમાં શું છે? OH ધરાવતો કાર્બન, OH ધરાવતો કાર્બન કયું સંકલન ધરાવે? sp3. અને એ જે કાર્બન છે કે જે કાર્બન sp3 સંકલન ધરાવે છે એ દ્વિબંધ ધરાવતા કાર્બન છે. દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાય, રાઈટ. ઓકે. ચલો એ સમજી લો. આ OH ધરાવતો કાર્બન એનું સંકલન sp3. હવે એ જે કાર્બન છે તે દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે છે. તો આપણે એલાઇનિક OH ધરાવતો કાર્બન કયું સંકલન ધરાવે છે? sp3. અને એ કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે એટલે sp2 સંકલન ધરાવતા કાર્બન સાથે છે અને એલાઇનિક આલ્કોહોલ કહેવાશે. પણ એમાં પાછું 3 છે: પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. એક પ્રાથમિક 1 ડિગ્રી, રાઈટ. 2 દ્વિતીયક યાની કે 2 ડિગ્રી, રાઈટ. અને 3 તૃતીયક યાની કે 3 ડિગ્રી. તો પ્રાથમિક એલાઇનિક હેલાઇડ, દ્વિતીયક એલાઇનિક હેલાઇડ અને તૃતીયક એલાઇનિક હેલાઇડ. ચલો આ એક્ઝામ્પલ આપણે આપી દઈએ. OH ધરાવતો કાર્બન sp3 અને એક કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે એટલે CH2 આ CH CH2. OH ધરાવતો કાર્બન, બરાબર ને? આ પહેલો કાર્બન, આ બીજો અને ત્રીજો કાર્બન. ઓકે. ચલો દ્વિબંધના કારણે પ્રોપ લખાય. પ્રોપ, બરાબર. આ 2 in 1 ઓલ. કારણ કે જો આ દ્વિબંધ છે અને OH નો ઓલ છે તો આ બંને છે ને પ્રત્યેક બ્રેક લાગશે. પણ જેની ક્રિયાશીલતા ઓછી હોય ને પહેલા લખાય અને જેની ક્રિયાશીલતા વધુ હોય ને પછી લખાય. ઓકે. તો 2 in 1 ઓલ. પ્રોપ 2 in 1 ઓલ. અમે કે OH ધરાવતો કાર્બન એક જ કાર્બન સાથે છે એટલે આ પ્રાથમિક છે. પણ હવે તમે જુઓ કે OH ધરાવતો કાર્બન, બરાબર છે? OH ધરાવતો કાર્બનનું સંકલન sp3 અને એ દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે છે. પણ આ પણ એક અન્ય કાર્બન સાથે જોડાયેલું છે. એટલે જો CH2 1 2 3 અને 4, 1 2 3 અને 4 અને CH3. એટલે નંબર તમારે ક્યાંથી આપવાનો? નંબર ક્યાંથી આપવાનો? તો અહીંયા 1 2 3 અને 4. હવે OH ધરાવતો કાર્બન sp3 સંકલન છે. એક કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે છે એટલે એલાઇનિક તો છે જ, પણ અહીં OH ધરાવતો કાર્બન 2 કાર્બન સાથે છે એટલે દ્વિતીયક એલાઇનિક છે. એટલે જો બ્યુટ 3 in 2 ઓલ. બ્યુટ 1 2 3 4 એ બ્યુટ, દ્વિબંધના કારણે બ્યુટ લખાય. આ 3 in અને 2 ઓલ. બ્યુટ 3 in 2 ઓલ. ઓકે. ચલો તૃતીયકની અંદર શું થશે? ચલો OH ધરાવતો કાર્બન, OH ધરાવતો કાર્બન sp3 સંકલન અને એ કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે
અને આ કાર્બન સાથે હું હજી બીજા 2 કાર્બન જોડતો જુઓ ખાસ. હવે તમને ખ્યાલ આવી ગયો બેટા. તો OH ધરાવતો કાર્બન કેટલા કાર્બન સાથે? 3. એટલે તૃતીયક તો કહેવાય જ. હા, એક વસ્તુ OH ધરાવતો કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે છે એટલે એલાયનિક તો છે જ, પરંતુ OH ધરાવતો કાર્બન અન્ય 3 કાર્બન સાથે તૃતીયક એલાયનિક છે. રાઈટ? હવે આ પહેલો કાર્બન, આ બીજો, આ ત્રીજો, ચોથો. એટલે 2 મિથાઇલ બ્યુટ 3 in 2 1 આ એલાયનિક. જો નજર નાખી બેટા. હવે બેન્ઝાઇલિક ની અંદર આવશે. શેમાં આવશે? બેન્ઝાઇલિક. તમારે તો મગજની એક જ વસ્તુ રાખવાની કે OH ધરાવતો કાર્બન દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે હોય તો આપણે એને એલાયનિક કહીએ છીએ. હવે જો જરા બેન્ઝાઇલિકની અંદર બેન્ઝાઇલિક આલ્કોહોલ. બરાબર? આમાં બીજો પ્રકાર કયો છે? બેન્ઝાઇલિક આલ્કોહોલ. બેન્ઝાઇલિક આલ્કોહોલ. એમાં શું છે બેટા? OH ધરાવતો કાર્બન એ તો sp3 સંકળ ધરાવે છે. OH ધરાવતો કાર્બન કયું સંકળ ધરાવે છે? sp3. અને એ જે કાર્બન છે ને એ જે કાર્બન બેન્ઝીન વલય સાથે જોડાયેલો છે. કોની સાથે? તો આપણે એને બેન્ઝાઇલિક આલ્કોહોલ કહેવાય છે. OH ધરાવતો કાર્બન sp3 સંકળ ધરાવે છે અને એ કાર્બન બેન્ઝીન વલય સાથે જોડાયો છે એટલે આપણે એને બેન્ઝાઇલિક હેલાઇડ કહીએ, બેન્ઝાઇલિક આલ્કોહોલ કહીએ છીએ. તેમાં પાછા 3 છે. પ્રાથમિક બેન્ઝાઇલિક આલ્કોહોલ, રાઈટ? પછી દ્વિતીયક બેન્ઝાઇલિક આલ્કોહોલ, અને બેટા કયો છે? યસ, ગુડ. તૃતીયક બેન્ઝાઇલિક આલ્કોહોલ. બેન્ઝાઇલિક આલ્કોહોલ, રાઈટ? ઓકે, ચલો જો એક્ઝામ્પલ OH ધરાવતો કાર્બન બેન્ઝીન વલય સાથે છે. યસ, હવે તમને ખ્યાલ આવી ગયો. ઓકે, અહીંયા આવશે CS2. તો OH ધરાવતો કાર્બન બેન્ઝીન વલય સાથે બેન્ઝાઇલિક, પણ OH ધરાવતો કાર્બન આ એક જ કાર્બન સાથે, બેન્ઝીન એક જ કાર્બન સાથે છે. તો પ્રાથમિક કહેવાય. જો લખું OH ધરાવતો કાર્બન બેન્ઝીન વલય સાથે છે અને અહીંયા જે કાર્બન, તો OH ધરાવતો કાર્બન બેન્ઝીન વલય સાથે બેન્ઝાઇલિક તો કહેવાય જ, પણ OH ધરાવતો કાર્બન છે આ બેન્ઝીન એક કાર્બન છે અને બીજા કાર્બન સાથે, એટલે કુલ કેટલા કાર્બન સાથે છે? 2 કાર્બન છે એટલે દ્વિતીયક કહેવાય. એ જ અને CS. ઓકે, અને એ લખો OH ધરાવતો કાર્બન બેન્ઝીન વલય સાથે છે અને OH ધરાવતો કાર્બન આ એક કાર્બન, આ બીજો કાર્બન, ત્રીજો કાર્બન, 3 કાર્બન સાથે જોડાયેલો છે એટલે આપણે તૃતીયક બેન્ઝાઇલિક આલ્કોહોલ કહીશું. રાઈટ? ઓકે, ચલો હવે બેન્ઝાઇલ આલ્કોહોલ કહેવાય. બેન્ઝાઇલ આલ્કોહોલ. ઓકે, હવે જો આ પહેલો કાર્બન છે ને આ બીજો કાર્બન છે. 1 ફિનાઇલ ઇથેન 1 ફિનાઇલ ઇથેન 1 ઓકે, 1 ફિનાઇલ 1 મિથાઇલ ઇથેન 1 ફિનાઇલ 1 મિથાઇલ ઇથેન 1.
તો આ ત્રણ જે એક્ઝામ્પલ આપે છે બધા કોણ છે? બેન્ઝાઇલિક આલ્કોહોલના છે. જેવી રીતે ચલો હવે નેક્સ્ટ પ્રકાર જોઈએ આપણે OH સમૂહની સંખ્યાના આધારે. ઓકે, OH સમૂહની સંખ્યાને આધારે તેમાં ત્રણ છે. એક મોનોહાઇડ્રિક આલ્કોહોલ, રાઈટ. પછી બે ડાયહાઇડ્રિક આલ્કોહોલ, ડાયહાઇડ્રિક આલ્કોહોલ, અને ત્રણ ટ્રાયહાઇડ્રિક આલ્કોહોલ. ઓકે, મોનોહાઇડ્રિક, ડાયહાઇડ્રિક અને ટ્રાયહાઇડ્રિક. જો હું તમને એક્ઝામ્પલ આપું, CH3OH, રાઈટ બેટા. પછી CH3 CH2OH. જો દરેકમાં OH સમૂહની સંખ્યા એક છે, બરાબર. એક OH સમૂહ છે, એક OH સમૂહ છે, તે મોનોહાઇડ્રિક છે. મિથેનોલ અને ઇથેનોલ, રાઈટ. મિથેનોલ અને ઇથેનોલ. બીજું નામ આવે છે મિથાઇલ આલ્કોહોલ, ઇથાઇલ આલ્કોહોલ. પણ તમે એ જો કે બે કાર્બન છે અને બંને કાર્બન પર OH છે, એટલે કેટલા OH સમૂહ ધરાવે છે? બે. તો આને ડાયહાઇડ્રિક આલ્કોહોલ કહેવાય. ઓકે, અહીંયા આવશે CH2 CH2. ઇથેન 1,2 ડાયોલ, રાઈટ બેટા. ઇથેન 1,2 ડાયોલ, અથવા આને કહેવાય ઇથિલિન ગ્લાયકોલ. ઇથિલિન ગ્લાયકોલ એ પ્રચલિત નામ છે, નામ યાદ રાખજો ખાસ. જો આયુર્વેદ નામ ઇથેન 1,2 બે OH ડાયોલ અથવા ઇથિલિન ગ્લાયકોલ. હવે અહીંયા OH ધરાવતો કાર્બન એક કાર્બન છે 1 ડિગ્રી, આ પણ OH ધરાવતો કાર્બન એક કાર્બન છે 1 ડિગ્રી, એટલે પ્રકાર 1 ડિગ્રી 1 ડિગ્રી થશે. ચલો યાર, ટ્રાયહાઇડ્રિક નો ત્રણ કાર્બન બતાવું છું અને ત્રણેય પર હું OH બતાવું છું, એટલે કુલ કેટલા OH સમૂહ છે? ત્રણ. ચલો આ બે OH સમૂહ ધરાવે ને, બે OH સમૂહ ધરાવે તો એને ડાયહાઇડ્રિક કહેવાય, અને ત્રણ OH સમૂહ ધરાવો તો આપણે એને ટ્રાયહાઇડ્રિક કહેવાય. ઓકે, ત્રણ OH સમૂહ ધરાવે તો ટ્રાયહાઇડ્રિક કહેવાય. તો આ તમે જો કે ત્રણ OH સમૂહ ધરાવે છે 1 2 3. પ્રોપેન 1 2 3 ટ્રાયોલ, રાઈટ. શું નામ છે બેટાનું? પ્રોપેન 1 2 3 ટ્રાયોલ, રાઈટ. આ જો આઈટીસી નામ છે. જો પ્રોપેન 1 2 3 ટ્રાયોલ, ત્રણ OH એટલે ટ્રાયોલ લાગશે. OH ધરાવતો કાર્બન એક કાર્બન સાથે 1 ડિગ્રી. આ OH ધરાવતો કાર્બન બે કાર્બન સાથે 2 ડિગ્રી. આ OH ધરાવતો કાર્બન એક કાર્બન સાથે 1 ડિગ્રી, એટલે પ્રકાર 1 ડિગ્રી 2 ડિગ્રી 1 ડિગ્રી થશે, રાઈટ. ઓકે, બીજું નામ છે આનું ગ્લિસરોલ છે. બીજું નામ શું છે બેટા? ગ્લિસરોલ છે, અથવા આપણે ગ્લિસરીન પણ કહેવાય. શું કહેવાય? ગ્લિસરીન. તો જો એક OH સમૂહ હોય તો મોનોહાઇડ્રિક કહેવાય, જો બે OH સમૂહ ધરાવે તો ડાયહાઇડ્રિક કહેવાય, અને જો ત્રણ OH સમૂહ ધરાવે તો ટ્રાયહાઇડ્રિક કહેવાય. પણ ત્રણેય એક્ઝામ્પલ યાદ રાખો અને પૂરા નામ યાદ રાખો, કમ્પ્લીટ કોન્સેપ્ટ તમારો ક્લિયર છે. ઓકે, તો આજે આપણે આટલું શીખ્યા આલ્કોહોલનું વર્ગીકરણ, બરાબર છે. પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાતા આ કયા પ્રકારનો આલ્કોહોલ છે યાદ રાખજો ખાસ. ઓકે, કોઈ પણ જગ્યાએ તકલીફ પડે તો તમને કોલ કરજો. જય સ્વામિનારાયણ. ઓકે, આ લેક્ચર કા બનવું બીજા